દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા ખાતે સાંસદ પૂનમબેન માંડમના હસ્તે અનેક સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાંસદ પૂનમબેન માડમના હસ્તે ખંભાળિયા રેલવે સ્ટેશન પર યાત્રી લિફ્ટના લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ સાથે હાલારના 14 રેલવે સ્ટેશનો પર વાઇફાઈની સુવિધા તેમજ 5 રેલવે સ્ટેશન પર દિવ્યાંગો માટે શૌચાલય તેમજ ખંભાળિયાના રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 152 યાત્રી લિફ્ટના લોકાર્પણ સાથે આંબલીયાડા, પોપાલક, દ્વારકા, ગોરીજા, જારિયા, દેવાણી, કાંદરાલુસ, ખંભાળિયા, લાખાબાવર, મીઠાપુર, મોડપુર, ઓખા, ઓખામઢી, ભાતેલ, પીપરી એમ 14 રેલવે સ્ટેશનો પર વાઇફાઈ સુવિધા સેવાઓ ઉપરાંત ખંભાળિયા, મેડપુર, જારિયા, દેવાણી, જામવલાની તથા આલિયાબાડા એમ 5 રેલવે સ્ટેશન પર નિર્મિત થયેલા દિવ્યાંગો માટેના શૌચાલયનું લોકાર્પણ સંસદ સભ્ય પૂનમબેન માડમના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે રેલવેના ઉચ્ચ અધિકારીઓ તથા ભાજપના અનેક સદસ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુકેશ મુકરિયા, ZSTV, દ્વારકા. રેલવે વિભાગ દ્વારા દેવભૂમિ દ્વારકા જિલ્લાના જિલ્લા મથક ખંભાળિયા રેલવે સ્ટેશન ઉપર જે પ્લેટફોર્મ નંબર 1 અને 2 ની વચ્ચે FOB ઉપરથી સીધું પ્લેટફોર્મ નંબર 2 પર જવા માટે નવી લિફ્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે દિવ્યાંગો માટે એક રેમ્પ સાથેનું સુવિધાથી સુસજ્જ ટોયલેટ બ્લોકનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને કારણ કે અહીંયાથી મોટું લોકાર્પણ ખંભાળિયાથી કરવાનું હતું એટલે બધો જ કાર્યક્રમ અહીંથી જ રાખ્યો, પણ અહીંથી દિવ્યાંગો માટેના રેમ્પવાળા ટોયલેટ ખંભાળિયા, જાલિયા, દેવાણી, મોડપર, અલિયાબાડા, જામવંથલી આ બધા સ્ટેશનો ઉપર ખંભાળિયાથી જ સીધું રેમ્પવાળા દિવ્યાંગો માટેના ટોયલેટ બ્લોક્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. અને રાજકોટ ડિવિઝનમાં આવતા લગભગ બધા રેલવે સ્ટેશનો ઉપર વાઇફાઈની સુવિધાઓ પણ હવે પ્રાપ્ત થશે, જેનું લોકાર્પણ પણ આજે અહીંથી કરવામાં આવ્યું. ત્યારે હું સર્વે નાગરિકોને આ બધી સુવિધાઓ બદલ ખૂબ ખૂબ અભિનંદન.